विहार यात्रा। लेखक पन्यास मुक्तिचंद्र विजय, पन्यास मुनिचंद्र विजय, विजय मुक्ति मुनिचंद्र सूरी। ऑडियो वर्जन विनोद शाह। प्रकरण 8। ભરૂડિયાથી ત્રંબો 9 સુધી। ભરૂડિયા વૈશાખ સુદ એકમથી વૈશાખ સુદ 6 રવિવારથી તારીખ 22/4/12 થી 27/4/12 સુધી। પાલિતાણા ચાતુર્માસ વખતે જ આ દિવસોમાં અમારું ભરૂડિયા આવવાનું નક્કી થયું હતું। કાનજીભાઈ નક્કી કરી ગયેલા। આ જિનાલયની વર્ષગાંઠના પ્રસંગે ભરૂડિયાના મુંબઈથી 400-500 માણસો આવતા હોય છે। છેલ્લા 6 વર્ષથી નૂતન જિનાલયની પ્રતિષ્ઠા પછી આ પ્રવૃત્તિ પણ ચાલુ છે। વિક્રમ સંવત 2062માં વૈશાખ સુદ 6ના પ્રતિષ્ઠા અંજન સલાકા થયેલી ત્યારે અમે હાજર હતા તથા પ્રથમ વર્ષગાંઠમાં પણ હાજર રહેલા। ત્યાર પછી આ વર્ષગાંઠમાં અત્યારે આવવાનું થયું। ભરૂડિયા મનફરાથી પણ પહેલાં વસેલું છે। પહેલાં તો પાણીવાળું ગામ હતું। એકલ માતાને ત્યાં રણના કિનારે તો હમણાં સુધી મીઠું પાણી નીકળતું હતું, પણ હમણાં 2-3 વર્ષથી એ પણ બંધ થઈ ગયું છે। ધરતીમાંથી પાણી સતત ખેંચાય તો ક્યાં સુધી મીઠું પાણી રહે? ભરૂડિયા દેઢિયા ગોત્રના ઓસવાળોએ તથા બ્રાહ્મણોએ વસાવેલું છે। બ્રાહ્મણ વાણિયા તથા લોહાણાના અહીં 40-40 ઘરો હતા। આજે તો લગભગ એક જ ઘર રહ્યા છે। ઓસવાળો પણ મુંબઈ ઉપડી ગયા છે। અહીં 30-35 ઘર ખુલ્લા છે અને સંખ્યા પણ 35-40ની છે। ઘર દીઠ એક વ્યક્તિ। દંપતીમાંથી વૃદ્ધ હોય તો વૃદ્ધા નહીં, વૃદ્ધા હોય તો પ્રાય વૃદ્ધ નહીં। અને ગામ કહેવા કરતાં વૃદ્ધાશ્રમ કહીએ તો વધુ સારું નહીં? જ્યાં ધંધો અને શિક્ષણ બંને ન હોય તેને ગામ સી રીતે કહેવાય? અહીં ગૃહસ્થપણામાં એકાદ વખત નાનાભાઈ આવેલા છે, તારાબેન સાથે મણિલાલ કરસન દેઢિયા, મનફરાના લગ્ન વખતે। ત્યાર પછી દીક્ષા લઈને અહીં આવવાનું થયેલું। વળી દીક્ષા પહેલાં પૂજ્ય દેવેન્દ્ર સુરીજી આદિ સાથે પૂજ્યશ્રીઓએ શિખરબદ્ધ જિનાલય માટે પ્રેરણા આપેલી। ત્યાર પછી 5 વર્ષે અરજણ નોંધા વગેરેના પ્રયત્નોથી શિખરબદ્ધ જિનાલય થયું। વિક્રમ સંવત 2033માં વૈશાખ મહિને પ્રતિષ્ઠા થયેલી। ત્યાર પહેલાં માત્ર ગૃહ મંદિર હતું જે સીમાડીઓના કબજામાં હતું। તેમાં એક આદિનાથજીના પ્રાચીન પ્રતિમા હતા। વિક્રમ સંવત 1564માં પૂર્ણિમા પક્ષના લક્ષ્મીપ્રભ સૂરીના સુમતિપ્રભ સૂરીએ જે પ્રતિષ્ઠિત કરેલા છે। ઘણા વર્ષો પહેલાં કોઈ સંઘ આવેલો ને એમના આ પ્રતિમા અહીંથી હલે જ નહીં। પ્રતિમાને અહીં રહેવાની ભવિતવ્યતા જાણી એ સંઘે પ્રતિમા અહીં જ રાખ્યા। હાલ તો શ્રીમાળીઓનું જિનાલય ભૂકંપ પછી વિસર્જિત થઈ ગયું છે। એના એ પ્રાચીન પ્રતિમા અહીંના જિનાલયમાં સોંપી દીધા છે। વિક્રમ સંવત 2046માં અહીં ડુંગરસિંહ શિવજી સત્રા પરિવાર તરફથી ઉપદાન હતા તથા ખીમજી વીજપાર સત્રા તરફથી અહીંથી ભદ્રેશ્વર વાંકીનો સંઘ હતો। અધ્યાત્મ યોગી પૂજ્ય આચાર્યશ્રી એ સંઘમાં ગયા। અમે પૂજ્ય પન્યાસ શ્રી પ્રીતિ વિજય, પૂજ્ય ગુરુવર્ય શ્રી કલાપ્રભ વગેરે આદિ સાથે રોકાયા। ત્યારે પૂજ્ય કલાપ્રભ વિજયના ભગવતીના જોગ ચાલતા હતા। અધ્યાત્મ યોગી પૂજ્ય આચાર્યશ્રી વાંકીથી હંસાબેનની દીક્ષાના પ્રસંગે ભુજ ગયેલા। દીક્ષાના આગલા દિવસે વર્ષીદાનના વરઘોડાના પ્રસંગે દોડતી ગાયના ધક્કાના કારણે પૂજ્યશ્રી ગબડી પડતા થાપાનો ગોળો તૂટી ગયો। નિષ્ણાત ડૉક્ટરોને બોલાવીને સ્ટીલનો ગોળો ઓપરેશન દ્વારા મુકાયો। આના કારણે અહીં આવવામાં વિલંબ થયો। અહીં આવવાની આમ તો શક્યતા જ ન હતી, છતાં માળ વખતે પૂજ્યશ્રી અહીં પધાર્યા હતા। ત્યાર પછી ભૂકંપ વખતે અહીં અમારું આવવાનું થયું। ત્યારે આખું ગામ પડી ગયેલું હતું। દેરાસર પથ્થરના ઢગલામાં ફેરવાઈ ગયેલું। અંદર મૂળ નાયક શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ખંડિત થયેલા હતા। ગામના બધા માણસો વીજપાર સત્રાની જગ્યામાં મંડપ બાંધીને રહેલા હતા। અમે પણ તંબુમાં ઉતરેલા। રાત્રે કૂતરા, ભૂંડ વગેરે આવતા હતા। ત્યાર પછી બચી ગયેલા 2 ભગવાનની ચલ પ્રતિષ્ઠા તથા ઉપાશ્રય તૈયાર થતાં તેના ઉદ્ઘાટન પ્રસંગે આવવાનું થયેલું। ભરૂડિયામાં વિક્રમ સંવત 1866માં રૂપાબેન દિવસી સત્રાને ત્યાં જન્મેલા પરબતભાઈ પોતાના પ્રિય બળદનું મૃત્યુ જોઈ વૈરાગ્ય વાસિત બની રવિ વિજય ગોરજી પાસે દીક્ષિત બન્યા। પદ્મ વિજયજી નામ પડ્યું। વિક્રમ સંવત 1911માં સંવેગી દીક્ષા સ્વીકારી। 1924માં પૂજ્ય પન્યાસ શ્રી મણિ વિજયજી પાસે વળી દીક્ષા ગ્રહણ કરી। 1925માં જીત વિજયજી નામે શિષ્ય પ્રાપ્ત થતાં અગાઉનો શિષ્ય રત્ન વિજયજી ડેલાવાળા સૌભાગ્ય વિજયજીને સોંપ્યા। 1938 વૈશાખ સુદ 11ના પલાસવામાં કાળધર્મ પામ્યા। એમનાથી વાગડ સમુદાય ચાલ્યો।
એમની યાદમાં અમે કહ્યું, સંકુલનું નામકરણ પાર્શ્વ પદ્મવિહાર રાખો ને પાર્શ્વનાથ અને પદ્મવિજયજીનું સંયુક્ત નામ આવી જાય તે રીતે પાર્શ્વ પદ્મવિહાર નામ રાખવામાં આવ્યું. ત્યાર પછી નૂતન જિનાલય તૈયાર થતાં પૂજ્ય આચાર્ય ભગવંતની નિશ્રામાં વિક્રમ સંવત 2062 વૈશાખ સુદ 6ના અંજન સલાકાપૂર્વક પ્રતિષ્ઠા થઈ. એક વખત 85 વર્ષના જીવરાજભાઈ માસ્તર આવ્યા. મોના જાદુગરની વાત નીકળતા બોલ્યા, એ તો મારા દાદાના ભાઈ થાય. મારા પિતા સાકરચંદ, દાદા મોતીચંદ, મોતીચંદના ભાઈ તે મોનજી. આ મોનજી તે જ મોનો જાદુગર. બચપણમાં એકલ માતાને ત્યાં રહેતા રુદ્ર ભદ્ર સંન્યાસીના પરિચયમાં આવ્યા ને વિદ્યાઓ શીખ્યા. પોતાના જાદુ અને વિદ્યાઓથી કચ્છના મહારાજાઓના માનીતા બન્યા. પછી ભરૂડિયા છોડી ભુજમાં જ રહ્યા ને ત્યાં જ ગુજરી ગયા. કચ્છના રાજ દરબારમાં આવતા વિશિષ્ટ મહેમાનોનું મનોરંજન કરવા મહારાજા મોનાને આદેશ આપતા. એક વખત ગાંધીજી, સરદાર અને વાઇસરોય આવેલા. એમના મનોરંજન માટે મોનો પોતાના ખેલ બતાવવા લાગ્યો. ખિસ્સામાંથી ઢગલાબંધ મમરા કાઢવા માંડ્યા. સરદારે કહ્યું, આ કોથળા જેવો તારો કોટ છે, એમાં તો કેટલાય મમરા સમાઈ શકે. આમાં નવાઈ શી? રૂપિયા કાઢી આપે તો હું માનું. જવાબમાં, ક્યાંના રૂપિયા તમારે જોઈએ? એમ કહીને તેણે એ જ ખિસ્સામાંથી ભારતના રૂપિયા, ઇંગ્લેન્ડના પાઉન્ડ, અમેરિકાના ડોલર વગેરે ઢગલાબંધ કાઢવા માંડ્યા. સરદાર તો સ્તબ્ધ બની ગયા. કચ્છના મહારાજાએ વાઇસરોયને કંઈક બતાવવાનું કહ્યું તો તેણે વાઇસરોયની આંગળીમાંથી વીંટી કાઢી ક્યાંક દૂર ફેંકી. કિંમતી વીંટી જવાથી વાઇસરોય તો વ્યાકુળ થતા ગરજ્યા, ક્યાં છે મારી વીંટી? જલ્દી હાજર કરો. મોનાએ બાજુના ઝાડમાંથી એક ફળ મંગાવ્યું અને બધાની વચ્ચે કાપ્યું તો એમાંથી ઢગલાબંધ વીંટી નીકળી અને કહ્યું, આમાંથી તમારી જે વીંટી હોય તે લઈ લો. આશ્ચર્ય સ્તબ્ધ થયેલા વાઇસરોયે એમાંથી પોતાની વીંટી લઈ લીધી. પણ આ બધું કેમ બની ગયું એની કોઈને જ ખબર ન પડી. એટલામાં મોનાની નાની છોકરી બોલાવવા આવી, અદ્દા જલ્દી હાલો, રસોઈ ઠંડી થઈ ગઈ. હા આવું છું, મોનાએ કહ્યું. થોડી વારે છોકરી ભોજન માટે ફરી બોલાવવા આવી. ફરી એ જ જવાબ. છોકરી ત્રીજી વાર આવી અને મોનાનું મગજ ફાટ્યું. તને એક વાર કહી દીધું છતાં વારંવાર તું કેમ આવ્યો છે? જરાય સંમતિ નથી, લેતી જા. એમ કહી એણે છોકરી પર કાંડી ચાંપી. છોકરી ચીસો પાડતી ભડ ભડ સળગવા લાગી. થોડી વારમાં તો ભડથું થઈ ગઈ. કચ્છના મહારાજા સહિત બધા જોઈ ભયંકર આઘાત પામ્યા. મોનો ગાંડો થઈ ગયો છે કે શું? અલ્યા મોના, ત્યાં શું કર્યું? માથું ઠેકાણે છે કે નહીં? તારી છોકરીને ત્યાં જ સળગાવી નાખી. મોનાએ કહ્યું, મારી છોકરીને મેં સળગાવી જ નથી. એ તો એના ઘરે જ જીવતી જ છે, રસોઈ કરે છે. ના હોય. ના શું હોય? ચાલો મારે ઘેર. મહારાજા સહિત સૌ તેને ઘેર ગયા. જોયું તો એ છોકરી ખરેખર રસોઈ કરતી હતી. તો સળગી ગઈ તે કઈ છોકરી? એ કોઈને સમજાવ્યું નહીં. આવો હતો મોનો જાદુગર. લગભગ 70-80 વર્ષ પહેલાં એ ભુજમાં જ મૃત્યુ પામ્યો. જીવનભર અકિંચન રહ્યો, પણ શીખેલી વિદ્યાનો દુરુપયોગ ક્યારેય ન કર્યો. છોકરીને જલાવવાનો આ પ્રયોગ જોઈ કચ્છના મહારાજા સુદ્ધા કંપી ઉઠ્યા હતા અને કહ્યું હતું કે આવો જાદુ હવે ક્યારેય બીજી વખત કરતો નહીં. મોનાના જાદુથી ખુશ થયેલા વાઇસરોયે તેને જીવનભર દર વર્ષે અમુક ગ્રામ સોનાનું વર્ષાસન બાંધી આપ્યું હતું. મોના વિશે વધુ જાણવા ઈચ્છનારે મૂળચંદ રૂપારેલ દ્વારા લખાયેલું પુસ્તક નામ મોનો જાદુગર વાંચવું. એના ગુરુ રુદ્રભદ્ર મનફરામાં અવસાન પામ્યા હતા. એની સમાધિ મનફરામાં પ્રાય ઉત્તર દિશામાં બાવાના બગીચામાં આજે પણ વિદ્યમાન છે એમ જાણવા મળ્યું છે. ભરૂડિયામાં વૈશાખ સુદ એકમના મણિભદ્ર પૂજન હતું. અમારી નિશ્રામાં આવા હોમ હવનવાળા પૂજનો અમે ક્યારેય રખાવતા નથી, પણ અમારી જાણ બહાર કાંજીભાઈએ આ બધું ગોઠવ્યું હતું. એટલે શું થાય? પછીના દિવસોમાં ક્રમશઃ સિદ્ધ ચક્ર પૂજન, 108 પાર્શ પૂજન અને ઉવસઘરમ પૂજન રહ્યા હતા. વિધિકાર દીપક કોઠારી આવેલો. દીપક એટલે ગરીબ વિધવા માનો છોકરો. જંગીના ભંજી વોરાનો દોહિત્રમ શંખેશ્વરમાં રહે. દીપકે પોતાની આપવીતી જણાવતા કહ્યું, અમે એટલા ગરીબ કે શું કહું. એક વખત કોઈ અંજન સલાકામાં 100 રૂપિયાના નકરામાં વિદ્યાર્થી તરીકે મને મોકલેલો, પણ એ 100 રૂપિયા પણ ભરવાની તાકાત નહીં. 10 વર્ષ પછી મને આની ખબર પડી. મેં એના રૂપિયા વ્યાજ સહિત 3500 ભરી આપ્યા. ત્યારથી અમારી ચડતી શરૂ થઈ. અત્યારે તો પાઠશાળા સિવાય વિધિ વિધાનોમાંથી પણ સારું મળે છે. 2-3 વાર જાપાન, આફ્રિકા વગેરે સ્થળે પણ પરીક્ષણ વગેરે માટે જઈ આવ્યો છું. એકવાર જવાનું થાય એટલે લાખ જેટલું મળી જાય. દીપક કોઠારી ભુજમાં અત્યારે પાઠશાળાઓ સંભાળે છે. વિધિ વિધાન માટે એ બહાર જાય છતાંય એનો પગાર કપાતો નથી, પણ એ સ્વયં જ મહિનામાંથી 15 દિવસનો જ પગાર લે છે એવું સાંભળવા મળ્યું છે.
એણે છપાવેલી અનુપમ ખજાનો સરસ મજાનો એ ચોપડી ખલાસ થઈ ગઈ તો એ ફરી છપાવવા માગે છે. અમારી પાસેથી પ્રશંસા સાંભળીને ડુંગરસિંહભાઈએ 200 નકલનો લાભ લીધો. વૈશાખ સુદ 5ની બપોરે વાંકાનેર સ્ટેશને ઉતરીને બસો દ્વારા મુંબઈનો સંઘ 300-400 માણસોનો અહીં આવી પહોંચ્યો. બપોરે 18 અભિષેક પછી વ્યાખ્યાન રહ્યું. જીવદયા વગેરેની ટીપ થઈ. 2.25 લાખમાં ધજાનો લાભ કાનજી વીરસિંહ સત્રાએ લીધો. જીવદયાનું કામ કરનારા વિનિયોગ પરિવારવાળા અરવિંદ પારેખે તાજેતરમાં કરેલા શાસનના કાર્યો, ગોમાંસ સંબંધી ટ્રસ્ટ એક્ટ વગેરેની સભામાં પ્રશંસા કરી. મોટા ભાગની રકમ ત્યાં મોકલવાનું ઠરાવ્યું. વૈશાખ સુદ 6ની સવારે સાધર્મિક ભક્તિનો તથા સંઘ લાવવાનો લાભ લેનારાના ઘરોમાં પગલાં કર્યા. વાજતે ગાતે સંઘ સાથે આવીને ધજાના સમયે ધજા ચડાવવામાં આવી. અમે પૂજ્ય આચાર્ય ભગવતના ચાતુર્માસ માટે વિનંતી કરવા કહ્યું તો તેમણે અમને જ વિનંતી કરી. અમે કહ્યું 40 ઘર જો 4 મહિના ખુલ્લા રહેતા હોય તો જરૂર કરીએ. વિરામભાઈએ કહ્યું ચોમાસામાં સાધર્મિક ભક્તિનો લાભ મારા તરફથી. ઓસવાળ બાળકોમાં ધર્મના કંઈક સંસ્કારો જળવાઈ રહે માટે અમે ત્રિસૂત્રી કાર્યક્રમની જાહેરાત કરી. 12 વર્ષની અંદરના જે પણ ભરૂડિયાના બાળકો હોય ને આ 3 અનુષ્ઠાનો ચૈત્યવંદન, ગુરુવંદન, સામાયિકના સૂત્રો કંઠસ્થ કરી લાવે તે બધાને મુંબઈમાં મિલન વખતે 1000 રૂપિયા કે એવું કંઈક ઇનામ આપવામાં આવે. ત્રિસૂત્રી કાર્યક્રમની આ ઘોષણા સૌએ વધાવી લીધી તથા એ બાળકોના ફોટા વાગડ પત્રિકામાં આપવા એમ પણ નક્કી થયું. સુવઈ વૈશાખ સુદ 7 28/4/12 શનિવારથી વૈશાખ સુદ 9 સોમવાર 30/4/12. આજે સવારે 6 વાગે વિહાર કર્યો. રસ્તામાં રવેચી નગર તરફ આંગળી ચીંધતા કાનજીભાઈએ કહ્યું ભરૂડિયાના જ ગરાસિયાઓએ ભૂકંપ પછી આ નગર વસાવ્યું છે. કેટલાક ગરાસિયાઓ તો વર્ષે 1.5 કરોડ રૂપિયા કમાય છે એરંડાના પાકમાંથી. હવે બધાની પાસે રૂપિયા થઈ ગયા એટલે અહીં કામવાળા પણ મળતા નથી. ગરાસિયાઓ પોતે પણ કામ કરતા નથી, મજૂરો પાસે કરાવે છે. અમને વિચાર આવ્યો પૈસો વધે તેમ પરિશ્રમ ઘટે, પરિશ્રમ ઘટે એટલે આળસ વધે, શરીરમાં રોગો ઘર કરે એટલે જ કદાચ શ્રીમંતોમાં ડાયાબિટીસ વગેરે રોગો વધારે જોવા મળે છે. પૈસો વધે તેમ પરિશ્રમ ઘટે, પરિશ્રમ ઘટે તેમ રોગો વધે. એક વાતે સારું થતાં બધી વાતે સારું થઈ જશે એવું નથી હોતું. એક દરવાજેથી સુખ આવતા બીજા દરવાજેથી દુઃખ તરત જ આવી જાય છે તે આનું નામ. એમાંય જો વધુ પડતા પૈસાથી કોઈ છાકટો બની દારૂ, માંસ, વેશ્યા વગેરેના રવાડે ચડી જાય તો ખલાસ. દુઃખોના હજારો દરવાજા ખુલ્લા થઈ જાય છે. બધા સુખોનું મૂળ સંપત્તિ છે એવું કોણે કહ્યું? સન્મતિ બધા સુખોનું મૂળ જરૂર કહી શકાય, પણ અઢળક સંપત્તિ આવતા સન્મતિ ભાગ્યે જ રહે છે. ભરૂડિયાથી બહાર નીકળતા નદી પછી ડાબા હાથે ખેતરના કિનારે રહેલી દેરી તરફ નજર કરતાં કાનજીભાઈએ કહ્યું આ અમારા પુરુષા દાદા છે. 15થી 20 પેઢી 300-400 વર્ષ પહેલાં બહારવટિયા સામે લડતા શહીદ થઈ ગયા. તેમણે કેટલાક બહારવટિયાઓને ઢાળી દીધા તો વળતા પ્રહારોમાં બહારવટિયાઓએ એમને ઢાળી દીધા. એમના આખા શરીર રીંછ જેવા લાંબા લાંબા વાળ હતા એમ ગરડાઓ કહેતા હતા. પહેલાં બહારવટિયાઓનો ઘણો ત્રાસ હતો. અવારનવાર બહારવટિયાઓ ચડી આવી આખા ગામને લૂંટી લેતા. તીર્થયાત્રા કરવા જતાં પણ લૂંટારાઓનો ત્રાસ રહેતો. આથી જ સાર્થ સાથે કે સંઘ સાથે તીર્થયાત્રા કરવા જવું સુરક્ષિત ગણાતું. પ્રાચીન કાળમાં એટલે જ છરી પાલક સંઘોનું મહત્ત્વ હતું ને તેની પ્રસ્તુતતા પણ હતી. આજકાલ નીકળતા છરી પાલક સંઘોમાં જેમ ભોજન વગેરે બધું આપવામાં આવે છે તેમ ત્યારે નહોતું. તે વખતે તો સંઘપતિ તરફથી ખાસ સુરક્ષાની જવાબદારી તથા ભોજન માટેની કાચી સામગ્રી તથા પાણી મેળવી આપવાની જવાબદારી રહેતી. બાકી તો સૌ પાસે પોતપોતાનું રસોડું રહેતું. સૌ પોતાની રસોઈ પકાવતા અને સુપાત્ર દાનનો લાભ લેતા. આમ કરે તો જ લાભ મળે ને. પારકું ભોજન કરીને અત્યારે જેમ તીર્થયાત્રા કરવામાં આવે છે તેમ ત્યારે ન હતું. વળી અત્યાર જેવા ટાઈટ કાર્યક્રમો પણ ન હતા. વચ્ચે ઠીક પડે તો રૂટ બદલાઈ પણ જાય. ક્યાંક 7-8 દિવસ સંઘ રોકાઈ પણ જાય જો વિનંતી જોરદાર હોય. અત્યારે તો નીકળતા પહેલાં જ પહોંચવાનો દિવસ નક્કી જ હોય. સમય બદલાતા કેટલું બધું બદલાઈ જતું હોય છે. આવી પ્રાચીન પ્રણાલિકાઓનો ખ્યાલ કેટલાને હશે. રસ્તામાં કેટલાય પીલુઓના ઝાડ આવ્યા પણ આ વખતે પીલું ક્યાંય જોવા ન મળ્યા. જોવા મળે પણ ક્યાંથી? હજુ ગરમી ક્યાં જોઈએ એવી જામી છે. ગરમી અને લૂ વિના પીલું અને કેરી ક્યાંથી પાકે? કહે છે કે બજારમાં પણ આ વર્ષે માંડ 25% કેરી આવી છે. ગરમી અને લૂ વિના પીલું અને કેરી ન પાકે તો દુઃખ અને સંકટ વિના મહાન માણસ પણ ક્યાંથી પાકે છે? જેણે પણ મહાનતાની કેરી જોઈતી હોય તેણે દુઃખની ગરમી અને લૂ સહન કરવા જ રહ્યા.
નહીં તો આ સિઝનમાં પીલુંથી ભરેલા વૃક્ષો જોવા મળે. આ વર્ષે કદાચ ભાદરવા 2 છે તેના કારણે મોડું થઈ રહ્યું હોય. જાણકારો એમ કહે છે કે પીલું ન આવે તે વર્ષ નબળું રહે. હવામાન ખાતું કહે છે કે ચોમાસું સામાન્ય રહેશે. જોઈએ હવે શું થાય છે. તાજા કલમ. ખરેખર આ વર્ષ નબળું રહ્યું હતું. સુવઈ આવતા ગામ લોકો સામે આવ્યા. અહીં શ્રીમાળીના 12 ઘરો છે. સ્થાનકવાસી ઓસવાળોના 125 ઘર છે, પણ ખુલ્લા તો માળ 30-40 હશે, એ પણ વૃદ્ધો જ. અહીં ઉપાશ્રય તથા જિનાલય તત્વવર્ધન વિજયની પ્રેરણાથી લાલજી કરશન છેડા બચાવ પરિવાર તરફથી બનાવવામાં આવ્યું છે. મૂળ નાયક કુંથુનાથ ભગવાન છે. ધાતુની એક પ્રાચીન પ્રતિમા પર વિક્રમ સંવત 1227નો લેખ છે. બીજા અક્ષરો વંચાતા નથી. અહીંના એક ભાઈને પૂછતા તેમણે જણાવ્યું, હું 45 વર્ષથી અહીં રહું છું. જ્યારે જ્યેષ્ઠાથી આવ્યો ત્યારે અહીંનું ગૃહ જિનાલય 30 વર્ષથી બંધ હતું. અંદરના ભગવાન બહાર મોકલી દેવામાં આવ્યા હતા. પછી મેં ભગવાન લાવી ફરી શરૂ કર્યું. એ ગૃહ જિનાલય કમસે કમ 100 વર્ષથી હશે, પણ કાળક્રમે મૂળ સુવઈના લોકો મુન્દ્રા, ભચાઉ વગેરે સ્થળે જતા રહ્યા. અત્યારે સુવઈમાં મૂળ સુવઈનું શ્રીમાળીનું એકેય ઘર નથી. અત્યારે બધા પ્રાય જેસડાથી આવેલા છે. જેસડામાં લગભગ 125 વર્ષ જૂનું જિનાલય હતું તથા પૂર્વે 40થી વધુ ઘરો હતા, પણ કાળક્રમે બધું ખાલી થયું. ભૂકંપ પછી તો જિનાલયમાંથી મૂળ નાયક પણ પાલિતાણા લઈ જવામાં આવ્યા. કહે છે કે એ પ્રતિમા સાંપ્રતિકકાલીન હતા. આમ જેસડા ગામ સંપૂર્ણ ખાલી થયું. અત્યારે પ્રાય ખંડિયેર રૂપે જિનાલય ઊભું છે. સુવઈના ઓસવાળો તો 100% સ્થાનકવાસી છે. પૂજ્ય દેવેન્દ્ર સુરીજીના પ્રયત્નથી મનફરા, ભચાઉ, આધોઈ, સામખિયાળી, ગાણીથર, થોરિયારી જેવા ગામ બચી ગયા, નહીં તો એ પણ સ્થાનકવાસીમાં કન્વર્ટ થઈ જાત. હમણાં ભરૂડિયામાં એક વ્યાખ્યાનમાં અમે આ જ વાત કહી. ઓસિયામાં ઓસવાળ વંશના સ્થાપક પૂજ્ય રત્નપ્રભ સુરીજી સ્વયં મૂર્તિને માનનાર હતા. એમણે ઓસિયા, કોરટા વગેરેમાં જિનાલયોની પ્રતિષ્ઠા પણ કરાવી છે. તો પછી ઓસવાળો સ્થાનકવાસી સી રીતે હોઈ શકે? કેટલાક એવો પ્રચાર કરે છે કે વાણિયા બધા શ્રીમાળી મૂર્તિપૂજક અને ઓસવાળો સ્થાનકવાસી. દેરાસર તો વાણિયાનું હોય. કેટલું હળાહળ જૂઠ! સ્થાનકવાસીઓ તો હમણાં 500 વર્ષથી આવ્યા. ઓસવાળો તો 2400 વર્ષથી છે. વાગડના ઓસવાળોમાં સૌપ્રથમ દીક્ષિત બનનાર મનફરાના વિજયપ્રભ સૂરી મૂર્તિમાં માનનાર હતા. ભરૂડિયાના ઓસવાળ પૂજ્ય પદ્મ વિજયજી પણ મૂર્તિમાં માનતા હતા. હમણાં એવું જુઠ્ઠાણું ફેલાવાઈ રહ્યું છે કે પદ્મ વિજયની માતા રૂપાબેને સ્થાનકવાસીની દીક્ષા સ્વીકારેલી. જેમનો પુત્ર સૌમેગી શાખામાં દીક્ષિત બનેલો હોય તે માતા સ્થાનકવાસીમાં કઈ રીતે દીક્ષિત બને? કોઈ રૂપાબાઈ સ્થાનકવાસી સાધ્વીજી થઈ ગયા હશે. તેમને પદ્મ વિજયના માતૃશ્રી તરીકે ચગાવવામાં આવી રહ્યા હોય તેવું લાગે છે. ભરૂડિયામાં એક પણ ઘર સ્થાનકવાસીનું ન હતું, પણ અહીં ભૂકંપ પછી જિનાલય તૈયાર થતાં બીજા વર્ષે અહીં પણ સ્થાનક તૈયાર કરવામાં આવ્યું. એના ઉદ્ઘાટન વખતે અમને બોલાવવામાં આવેલા, પણ બોલવાનો અવસર નહોતો આપ્યો. જો કે કાંજીભાઈએ જાહેરમાં જ ટકોર કરી દીધેલી. અહીં કોઈ સ્થાનકવાસી છે નહીં, માટે કોઈને વટલાવીને ભેદ ઊભો કરવાનો પ્રયત્ન કરતા નહીં. મૂર્તિપૂજકની કેટલીક છોકરીઓ સ્થાનકવાસીમાં દીક્ષિત બનેલી હોવાના કારણે ભરૂડિયાના 1-2 ઘર સ્થાનકવાસી બન્યા છે. આમ થવાનું પણ કારણ એ છે કે સુવઈ, વણોઈ વગેરેથી પરણીને આવેલી સ્ત્રીઓ સ્થાનકવાસીના સંસ્કારો લઈને આવે અને સંતાનોમાં આ સંસ્કારો આપે. વળી મુંબઈમાં પાણવાળા જાણીને બાજુના સ્થાનકોમાં વ્યાખ્યાન સાંભળવા જાય. બાળકોને તેમની પાઠશાળામાં મોકલે એટલે પણ સ્થાનકના સંસ્કાર આવતા જાય. બાજુમાં એક બહેરા માજી બાલમુનિને જોઈ રાજી રાજી થયા. બચેલા બચેલા કહે, રોજ ચીકુ સવારી રાખે. અમે જો કે વહોર્યા નહીં, એક દિવસ પગલાં કર્યા માત્ર. સુવઈમાં 3 દિવસ રોકાયા. 3 વ્યાખ્યાનો રહ્યા. સ્થાનકવાસી ઓસવાળો પણ વ્યાખ્યાનમાં આવ્યા. હજુ પણ રોકાવાની આગ્રહપૂર્વકની વિનંતી થઈ, પણ રવિવારે સાંજે રાપરવાળા આવીને વૈશાખ સુદ 11ના રાપરમાં પ્રવેશ કરાવવાનું તથા ત્યાં પૂજ્ય પદ્મ વિજયની 130મી સ્વર્ગતિથિ ઉજવવાનું નક્કી કરી ગયેલા, એટલે અમે સુવઈ વધુ રોકાઈ શક્યા નહીં. સાંજે હરેશભાઈ, અસ્મિતાબેન ને મેહુલ આ ત્રણેય ખાસ દર્શનાર્થે આવ્યા. જામનગરથી કચ્છની યાત્રા માટે આવેલા. હમણાં અમને જામનગરમાં મળેલા. અમારી પાસેથી પચખાણ લેવા ખાસ શાલીભદ્રનગરમાં આવેલા. અમારા પચખાણથી વર્ધમાન તપનો પાયો નિર્વિઘ્ને પૂર્ણ થઈ ગયો. એવી શ્રદ્ધા પેદા થઈ હતી, એટલે ખાસ સમય કાઢીને આવેલા. ત્રંબો 9 વૈશાખ સુદ 10 મંગળવાર તારીખ 1-5-12 સવારે વિહાર કરીને જેસડા પહોંચીએ પહેલાં જ અમારા પગલાં કરાવવા રવિ સામે આવી ગયેલો. આ પહેલાં તે પૂનામાં સાધ્વી હંસશ્રી શ્રમણ ચરણના બેન મહારાજ આવેલા ત્યારે મળેલો. વિહારમાં એમની સાથે હતો. અમે પૂછ્યું ત્યારે પૂનામાં એણે
કહેલું, અમે જેસડાના ઠકરાય પણ અમારું કુટુંબ માંસાહાર નથી કરતું. મારા દાદા 90 વર્ષ જીવેલા. છેલ્લા વર્ષોમાં એમના પગ કોવાઈ ગયેલા, ભયંકર દુર્ગંધ મારતા હતા. એમણે કહેલું, જુઓ, હું જુવાન હતો ત્યારે આ પગથી મેં ઘણા સસલા માર્યા છે. સસલા પાછળ દોડીને લાત મારીને તેને મારી નાખતો ને પછી રાંધીને ખાતો. અત્યારે એ જ મારા પગ સડી ગયા છે. ભગવાને મને મારા પાપનું ફળ આપ્યું છે. હવે તમે બધા પ્રતિજ્ઞા કરો. આપણા કુટુંબમાં માંસાહાર ન જોઈએ. જીવોને પીડા આપ્યા વિના માંસાહાર થઈ શકતો નથી. બીજાને પીડા આપીને માણસ સુખી થઈ શકતો નથી. એ મને અનુભવે સમજાવ્યું છે. માટે તમે જો સુખી થવા માગતા હો તો માંસાહારથી દૂર રહેજો. દાદાની શીખ માનીને અમે માંસાહાર છોડ્યો છે. અમારા કુટુંબનો એક પણ સભ્ય માંસાહાર કરતો નથી. જૂના જેસડા તરફ આંગળી ચીધીને એણે બતાવ્યું, અહીં તમારું દેરાસર હતું. અત્યારે માત્ર પથ્થરો પડેલા છે. અહીં 70 જેટલા ઓસવાળોના ઘરો હતા તથા પટેલોના ઘરો પણ ખાસા હતા. પણ અમારા ઠકરાઈઓના ત્રાસથી બધા ગામ છોડીને સુવઈ તરફ જતા રહ્યા. ગામ ખાલી થઈ ગયું. અમારામાં અમુક લોકો ખૂબ જ માથા ભારે હતા. એક તો એવો કે કોઈની બહેન બેટીને ન છોડે. 50-60 વર્ષ પહેલાં એ બધા લોકોએ ગામ છોડ્યું. ઓસવાડ અને વાણિયા સુવઈ ગયા. ભૂકંપ પછી તો જિનાલય પણ ખાલી થયું. ભૂકંપ પછી અમે ઠકરાઈઓના ઘર તથા બીજા કેટલાકોએ નવું જેસડા વસાવ્યું. પુષ્પદાન ગઢવીના કહ્યા પ્રમાણે નવું નામ શિવનગર રાખ્યું. જૂના જેસડા તરફ જમીનમાંથી ખારું પાણી નીકળે છે, જ્યારે આ બાજુ મીઠું પાણી નીકળે છે. વળી અહીં જગ્યાની મોકળાશ પણ ખરી. આથી અમે જૂનું જેસડા છોડી અહીં આવ્યા. એના પિતા અનિરુદ્ધભાઈ પણ અમને લેવા સામે આવેલા. એમના ઘરે પગલાં કર્યા. માંગલિક સંભળાવ્યું. વિશાળ આંગણામાં ગાયો વગેરે બાંધેલા હતા. લીમડા વગેરે વૃક્ષો ઉગાડેલા હતા. ગાયનું દૂધ, ગોળ વગેરે વહોરવા માટે વિનંતી ખૂબ કરી. અમે કંઈ વહોર્યું નહીં. આજે મુક્તિસ્વર વિજયને 18 તથા 19મી સળંગ ઓળી. કુલ સળંગ 37 સાયબીલ તથા 2 ઉપવાસનું પારણું હતું. અમે બધાએ પારણું કરવા જરા શક્તિ મેળવવા ઘણું કહ્યું, પણ એ હજુ આગળ વધવા મક્કમ રહ્યા. આજે એમણે 20મી ઓળી શરૂ કરી. અમે બહુ કહ્યું ત્યારે એમણે કહ્યું, મને ચક્કર આવશે, અશક્તિ આવશે કે બીજાને તકલીફ થાય એવું લાગશે કે તરત જ હું પારણું કરી લઈશ. ખેંચીને હું કશું કરવા માગતો નથી. 2 દિવસ પહેલાંથી વૈશાખ સુદ આઠમથી મુનિશ્રી મુક્તિ શ્રમણ વિજયજી તથા મુનિશ્રી મુક્તિ તિલક વિજયજીએ અનુક્રમે 35મી તથા 13મી ઓળી કરવાના ભાવથી ઓળી શરૂ કરી છે. ગઈકાલે બાલમુનિને એક બાધા આપી. માત્ર એક જ દિવસ બોલતી વખતે મુપત્તિનો ઉપયોગ રાખવો. મુપત્તિ, પાંગરણી, કપડું કે હાથ કંઈ પણ ચાલે, પણ એક પણ શબ્દ ખુલ્લા મોઢે ન બોલવો જોઈએ. બોલાઈ જાય તો બીજા દિવસે બાધા ફરી ઊભી રહે. એક દિવસમાં એક વખત પણ જો ખુલ્લા મુખે બોલાઈ જવાય તો બીજા દિવસે ફરી પ્રયત્ન કરવો. આમ 1 મહિના સુધી બાધા આપી. ગઈકાલે તો બાલમુનિએ આખો દિવસ મુપત્તિનો સારો ઉપયોગ રાખ્યો, પણ એક વખત ઉપયોગ ગયો અને આખો દિવસ ગયો. આજે હવે કેવો ઉપયોગ રાખે છે તે જોવું રહ્યું. અહીં લીંબડી સંપ્રદાયના 2 સાધ્વીજી રોશની ચાંદની મળ્યા. ઉજ્જવલબાઈના શિષ્ય હતા. મૂળ રામવાવના. 2 કુલ 8 બહેનોએ દીક્ષા લીધેલી છે. મુક્તિમંદન વિજય સાથે એમને મૂર્તિ અંગે ચર્ચા થઈ. મુક્તિમંદન વિજયજીએ 4 નિક્ષેપા, જ્ઞાતા ધર્મકથામાં દ્રૌપદીની વાત, ચૈત્ય શબ્દનો અર્થ, ભગવાનના 4 મુખ વગેરે દ્વારા મૂર્તિનું સમર્થન કર્યું. મહાસત્યોએ પણ એનું મૌનપણે જાણે સમર્થન કર્યું. 3 દરવાજાવાળા ગઢ પરથી કે એવી કોઈ ઘટનાથી આ ગામનું નામ ત્રંબૌ પડ્યું. 350 કે 450 વર્ષ પહેલાં જાડેજા ડોસાજીએ આ વસાવ્યું. ત્રંબૌના જૈન ઓસવાળો શ્રી ત્રંબૌ નવયુગ મિત્ર મંડળ મુંબઈ તરફથી ઈસવીસન 1991માં બહાર પાડેલું એક સોવેનિયર નામ ત્રંબૌ નગરીમાં ઉપરની માહિતી વાંચવા મળી. કેટલીક અસંગત વાતો પણ વાંચવા મળી. દાખલા તરીકે પેજ 72-73 પર લખ્યું છે, કાળક્રમે આ રજપૂત ઓસવાળોએ જૈન ધર્મ સ્વીકાર્યો. આ હળહળતું જુઠ્ઠાણું છે જે ઇરાદાપૂર્વક ફેલાવવામાં આવી રહ્યું હોય એવું લાગે છે. હકીકતમાં રાજપૂતો જ્યારે ઓસવાળ બન્યા ત્યારે જ તેમણે જૈન ધર્મ સ્વીકારી લીધો હતો. એ ભગીરથ કામ કરનાર હતા. રત્નપ્રભ સુરી જે ભગવાન મહાવીર પછી 70 વર્ષે થઈ ગયા હતા. આ હકીકત સ્વીકારવામાં આવે તો સ્થાનકવાસીઓને તકલીફ પડે એમ છે, કારણ કે રત્નપ્રભ સુરીજી દ્વારા પ્રતિષ્ઠિત જિનાલયો ઓસિયા, કોર્ટા વગેરે સ્થળેમાં મળે છે. આથી આ હકીકત તરફ એમણે પડદો પાડવો જ રહ્યો. વળી બીજા પણ ગપગોળા ગબડાવ્યા છે. ત્રંબૌ ગામમાં રાતોરાત સ્થાનક ઊભું કરી દીધું. જારણ મોહ પણ ઊભો કરી દીધો. ત્રંબૌ ગામમાં દેરાવાસી ગુરુજીઓથી આ સહન ન થયું અને દેરાવાસી ગુરુજીઓએ પથ્થર પર માથા પછાડીને જીવનનો અંત આણ્યો.
મૂર્તિ પૂજક સમાજ તરફ કેવા કેવા પ્રકારનું ઝેર ફેલાવવામાં આવી રહ્યું છે એનો આ નમૂનો છે. આવું લખનારને કોઈકે પૂછવું જોઈએ. એક સ્થાનક બની જાય તેમાં ડેરાવાસી ગુરુજીઓએ મરવું શા માટે પડે? આજે કેટલીય જગ્યાએ સ્થાનક બને છે. એથી કંઈ ડેરાવાસી ગુરુજીઓ પથ્થર પર માથા પછાડીને મરી જતા નથી. વળી આવું ખરેખર બન્યું જ છે તો તેનો આધાર શું છે? એ ગુરુજીનું નામ શું હતું? 150 વર્ષ પહેલાં પૂજ્ય પદ્મ વિજયજી આદિ વિદ્યમાન હતા. એ કંઈ પથ્થર મારીને મર્યા નથી. આ વાત ક્યાં લખેલી છે એ બતાવો. પણ આવું પૂછે કોણ? પૂછે તો જવાબ કોની પાસે છે? આવા તો બીજા કેટલાય ગપ ઘોડા આમાં ગબડાવ્યા હશે, ભગવાન જાણે. આ સોવેનિયરમાં લખ્યા મુજબ વાગડમાં 150 વર્ષ પહેલાં સૌપ્રથમ સ્થાનક ભારમલ નંદુના પ્રયત્નથી ત્રંબોમાં થયું. ભારમલ નંદુએ લીંબડી જઈ અજરામલજીને આમંત્રણ આપ્યું. આ વાત કેટલા અંશે સાચી છે તે તપાસનો વિષય છે. ભારમલ નંદુ અજરામલજીના વખતમાં થયા કે ત્યાર પછી થયા તે પણ વિચારવાનું રહે છે. એક વસ્તુ ધ્યાન ખેંચે તેવી છે કે અહીં સર્વત્ર અજરામલને અજરામલ કહેવામાં આવ્યા છે. ખરેખર મૂળ નામ અજરામલ જ હશે. અમે હમણાં જામનગર ગયેલા ત્યારે જૂના ગામોમાં અજરામલ નામના લોકો જોવા મળેલા, પણ પછીથી કોઈએ અજરામલનું અજરામર કરી નાખ્યું લાગે છે. અજર વત્તા અમર બરાબર અજરામર. આ નામ જરા સારું લાગે ને? જેમ લુંકામાંથી ઢૂંઢિયા અને ઢૂંઢિયામાંથી સ્થાનકવાસી નામ કર્યું તેમ આ લોકો પોતાના ઇતિહાસને પણ પ્રામાણિકતાપૂર્વક સ્વીકારતા નથી. જે પોતાના આચાર્યોના નામોમાં પણ સ્વૈચ્છિક ફેરફાર કરી નાખે તે બીજામાં શું ન કરે? આ ત્રંબોમાં અમે સૌપ્રથમ 40 વર્ષ પહેલાં દીક્ષા લઈને વડી દીક્ષા પહેલાં ફાગણ મહિનામાં આવેલા, પણ માત્ર રાત્રિ રોકાણ કરેલું. તે વખતે ત્રંબોમાં ક્યારેક જ આવતા. જ્યારે આવતા ત્યારે રાત્રે જ રોકાણ થતું. ભૂકંપ પછી ત્રંબોના 2 વિભાગ થયા. અમે નવા ત્રંબોમાં ઉતર્યા છીએ. જૂનું ત્રંબો નિષ્ઠાપત્રકમાં સહીવાળું ગણાય છે, જ્યારે નવા ત્રંબોએ નિષ્ઠાપત્રકમાં સહી કરી નથી, માટે ઉજ્જવલ કુમારીના પક્ષનું ગણાય છે. આવી જ રીતે સુવઈમાં પણ 2 ભાગ પડ્યા છે. સુવઈના સંઘે નિષ્ઠાપત્રકમાં સહી ન કરી એટલે નવું સ્થાનક બનાવવામાં આવ્યું છે. 60% વર્ગ તે બાજુ છે, 40% વર્ગ નવા સ્થાનક બાજુ છે. આ વર્ષે સુવઈમાં ઉજ્જવલ પક્ષમાં ધૈર્યમુનિ અને સૌમ્યમુનિનું ચાતુર્માસ થશે, જ્યારે નવા સ્થાનકમાં મહિમાબાઈ આદિનું થશે. એ રીતે અહીં ત્રંબોમાં પણ 2 ચોમાસા થશે. જૂનામાં પ્રકાશ મુનિનું ને નવા ત્રંબોમાં ઉજ્જવલ પક્ષના મહાસત્યોનું. આવું લગભગ દરેક ગામમાં થયું છે. સામાન્ય લોકો તો કહે છે જેટલા સ્થાનક છે તેટલામાં ઝાડુ કાઢનાર પણ માંડ મળે છે. ત્યાં નવા સ્થાનક ઊભા કરવા કેટલા ઉચિત છે. જાણકાર કહે છે કે આ પૈસાના તોફાન છે. પૈસાનો ફ્લો બંધ થઈ જાય તો હમણાં જ બધા તોફાન બંધ થઈ જાય. 2 જગ્યાએ ચાતુર્માસ થાય એટલે બંને સ્થાનવાળા પબ્લિકને પોતાના તરફ ખેંચવા પ્રયત્ન કરે. પ્રભાવનામાં રૂપિયાનો વરસાદ વરસાવે. કેટલાક તો બંને બાજુએ જઈને પ્રભાવનાનો લાભ ઉઠાવી લે. રોજના 150 થી 200 રૂપિયા મળી જતા હોય તો 4 મહિનામાં જ 24,000 રૂપિયા મળી જાય. જલસો થઈ જાય ને? લોકોમાં પસીનો રેડ્યા વગર પૈસા મેળવવાની આદત પાડવી, ધર્મને પૈસાથી વેચવો, આ બધું સાંભળતા કાનમાં ખીલા ભોંકાયા જેવાની વેદના થાય છે. અહીં બપોરે દરરોજ નૌકાનો ભાષ્ય જાપ ચાલે છે. આજે પણ હતો. 7 બહેનો આવી હતી. એક સામાયિક કરી જાય. પ્રભાવના પણ હોય. આવું લગભગ વાગડના દરેક સ્થાનકોમાં ચાલતું હોય છે. આજે સમાચાર મળ્યા કે મનફરાના ગોવા ભારૂ ગયા. હમણાં અમે 3 દિવસ રહી આવ્યા ત્યારે પ્રથમ દિવસે પ્રતિક્રમણ કરવા આવ્યા, પણ પછી હું હવે નહીં આવી શકું કહીને ન આવ્યા, પણ 3 દિવસ વ્યાખ્યાનમાં તો આવ્યા જ. ધર્મના પુસ્તક વાંચવાનો ખૂબ જ શોખ હતો. મનન મહારાજે એમને ગૌતમ પૃચ્છા પુસ્તક આપેલું. ભૂકંપ વખતે એ કઈ રીતે બચી ગયા એ અમે ભૂકંપમાં ભ્રમણ પુસ્તકમાં આપ્યું છે. ગોવા ભારૂ તને નહીં મારું એ હેડિંગ છે. વિક્રમ સંવત 2012ની આસપાસ એમના પર ખેતરમાં કોળીઓ તરફથી હુમલો થયેલો. લોહી લુહાણ થયેલા પણ બચી ગયેલા. અમે તેના પુત્ર મણીલાલ પર પત્ર લખ્યો. ગોવા ભારૂ યાદ આવતા ભૂકંપ યાદ આવ્યો અને હાલ ભરૂડિયામાં રહેતા પહેલાં મનફરામાં બુદ્ધિબેન યાદ આવ્યા. તેમણે હમણાં જ કહેલું, ભૂકંપ વખતે હું પથ્થરના ઢગલામાં દટાઈ ગઈ. માત્ર માથું ખુલ્લું હતું. જંતુઓ કરડતા હતા. હાથ પથ્થરથી ઢંકાયેલા હતા. આથી હું હેરાન થઈ ગયેલી. બાજુમાં એક મકાન લટકતું હતું. પડું થઈ રહ્યું હતું. આથી મને 2 દિવસ સુધી કોઈ કાઢવાય ન આવ્યું. આવે પણ કોણ? આફ્ટર શોક્સ ચાલુ જ હતા. કદાચ પેલું મકાન પડે તો મને બચાવવા મરવા કોણ તૈયાર થાય? આખર એક કોળી નામ રાયમલ તૈયાર થયો ને તેણે જાનના જોખમે મને કાઢી. મેં તેને કહ્યું, હું તને 25,000 કે એથી પણ વધુ આપવા માગું છું, પણ ચોખ્ખી ના પાડી. મારે કહીને જોઈએ. આખરે હું બહુ જ રડી ત્યારે માંડ 100 રૂપિયા એણે લીધા. અમને થયું ખરેખર આવા નાના મહામાનવોથી જ
જગત ચાલે છે. બપોરે સાધ્વી રોશની ચાંદનીજી મળવા આવ્યા. 48 વર્ષીય સાધ્વી ચાંદનીજીને કંપવા હતો. કારણમાં કહ્યું, 2-3 વર્ષ પહેલાં ઝેરી તાવ આવ્યો. 5 દિવસ સુધી 5 ડિગ્રી તાવ સતત રહ્યો. એને મટાડવા ડૉક્ટરોએ ભારે દવાઓ આપી. એની આડઅસર રૂપે આ કંપાની ભેટ મળી. ડૉક્ટરોનું આવું કામ છે. એમની દવા લો તો એક મટે ને બીજું ઊભું થાય. ક્યારેક દવા પણ નકલી આવી જાય. માણસો પાસે ડૉક્ટરો સિવાય બીજો વિકલ્પ જ કયો? ફરજિયાત ડૉક્ટરોના શરણે જવું જ પડે ને. ક્યારેક ડૉક્ટરો આવી ભેટ આપી દે. સાધ્વી ચાંદનીજીનો પહેલાં ખૂબ જ મધુર કંઠ હતો. એ ગાય ત્યારે સાંભળવા આખું સ્થાનક ભરાઈ જાય. પણ હવે એવો કંઠ નથી રહ્યો. અમારી સમક્ષ 2-3 ગીતો સંભળાવ્યા. જોકે અમને તો અવાજ મધુર જ લાગ્યો. પણ પહેલાં જેમણે સાંભળેલું હતું તેઓ કહે, આ અવાજ પહેલાં જેવો નથી. વળી મોટી ઉંમર સુધી કંઠ મધુર રાખવા ઈચ્છનારે રોજ કલાકો સુધી રિયાઝ પણ કરવો જ રહ્યો. લતા મંગેશકર આજે પણ રિયાઝ કરે છે. દરેક ક્ષેત્રમાં એવું છે. લખનારે લખવાની, વક્તાએ પ્રવચનની, સ્વાધ્યાયની દરરોજ પ્રેક્ટિસ કરવી જ પડે. નહીં તો જે હોય તે કટાઈ જ જાય. 14 પૂર્વનું પુનરાવર્તન કરવા માટે જ ભદ્રબાહુ સ્વામીએ મહાપ્રાણાયામ ધ્યાનની સાધના કરેલી. એમના જેવા શુદ્ધ કેવડીએ પણ પુનરાવર્તન કરવું પડે તો આપણે કઈ વાડીના મૂળા? એ જ દિવસે સાંજે રાપર પાંજરાપોળના ટ્રસ્ટી વિલજીભાઈ તથા સેવંતીભાઈ વગેરે પાંજરાપોળ પધારવા વિનંતી કરવા આવ્યા. સાધ્વીજીઓના કારણે આમ પણ અમારે જવું હતું. રાત્રે અમે પાંજરાપોળના મકાન નહીં પણ બંગલો રોકાયા. ગાયો, આખલાઓ વગેરે નવકાર સંભળાવવા અમે ત્યાં ગયા. અમારી સાથે રહેલા સેવંતીભાઈએ કહ્યું, આ પાંજરાપોળમાં કુલ 4500 જેટલા ગાય, આખલાઓ વગેરે મોટા ઢોર, 500 જેટલા બકરા વગેરે છે. દર મહિને 100 કિલો ચોખ્ખું ઘી બનાવીને વેચવામાં આવે છે. છાશ 150 ઘરોમાં ફ્રી આપવામાં આવે છે. પાંજરાપોળ પાસે 400 એકર જેટલી જમીન છે. આ વર્ષે લાખેક રૂપિયાનો ખર્ચ કરી ખેડાવી નાખી છે. હવે વરસાદ પહેલાં ઘાસના બી વાવી દઈશું એટલે ઘાસ થયા કરશે અને પશુઓને વિનામૂલ્યે ઘાસ મળતું રહેશે. રાત્રે 2 વ્યક્તિઓ નાની વાતના મુદ્દે ઝઘડી પડી. વાત સાવ નાની, પણ ઝઘડાનું સ્વરૂપ મોટું. અમને વિચાર આવે છે, આવી તુચ્છ બાબતો માટે માણસો શા માટે ઝઘડતા હશે? એમાં એમને શું મળતું હશે? ગુસ્સો કરવો એટલે પોતાની જાતને જ દુઃખી બનાવવી. આ વાત તેઓ કેમ ભૂલી જતા હશે? શું ગુસ્સામાં એમને આનંદ આવતો હશે? કદાચ તેઓ મનમાં માનતા હશે, જો આપણે ગુસ્સો ન કરીએ તો બધા આપણા માથા પર ચડી બેસે. આપણે એવા ઢીલા શા માટે થવું? એક વખત પરચો બતાવી દીધો હોય તો બીજી વાર નામ ન લે કોઈ. આવો જો વિચાર હોય તો આનું જ નામ મિથ્યાત્વ. જો ગુસ્સો કરનાર માણસ નીચેના બિંદુઓ પર વિચારે. 1. હું ગુસ્સો કરીશ તો મારું કેટલું ખરાબ લાગશે. ગુસ્સો કરનારો બીજો માણસ જો મને સારો લાગતો નથી તો હું સી રીતે સારો લાગીશ? ઝઘડતા 2 માણસોને જોઈને સામસામે ભસતા 2 કૂતરા મને યાદ આવે છે તો હું પણ બીજાની નજરમાં કૂતરા જેવો નહીં લાગું? 2. મારી કાયમ ફરિયાદ હોય છે કે હું કોઈને ગમતો નથી, પણ બીજો ક્રોધ કરનારો હોય તે મને પણ ક્યાં ગમે છે? હું ક્રોધ કરીને મારા જ દુર્ભાગ્ય નામકર્મનું નિર્માણ નહીં કરું? 3. હું ચોક્કસ દીપડા, વાઘ, રીંછ વગેરેના અવતારોમાંથી તાત્કાલિક આવ્યો હોઈશ. એટલે જ મારી ઈચ્છા હોવા છતાં હું ક્રોધનો કંટ્રોલ કરી શકતો નથી. જો આવું જ રહ્યું તો હું ફરી એ જ અવતારોમાં જવાનો. આ શી રીતે ચાલે? 4. કૂતરાને બગાઈ કરડી. બગાઈ પર તેને ખૂબ જ દાજ ચડી. એ જંગલમાં દીપડાના શરણે ગયો. શું હાલત થશે એની? માણસને નાની નાની વાતને લઈને બીજાની સાથે અણબનાવ થયો. એ ક્રોધને શરણે ગયો. શું હાલત થશે એની? બીજાની નાની વાત એ બગાઈ છે, ક્રોધ દીપડો છે. દીપડા કરતાં બગાઈનું દુઃખ સારું કે નહીં? એના પર થોડું વિચારવામાં આવે તો? 5. ક્રોધનો આવેશ આવે ત્યારે જરા પણ બોલવું નહીં. બોલીને પસ્તાવા કરતાં મૌન રહીને આનંદમાં રહેવું વધુ સારું છે.